નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હા, સરસ. તો આપણે ગયા વિડિયો લેક્ચરમાં પાના નંબર 11 સુધી ભણ્યા અને આપણે જેટલું પૂરવાનું હતું એટલું તમે પૂરી લીધું હશે અને તમને આવડી ગયું હશે. હવે આપણે પાના નંબર 12 પર આવી જશું. તો એમાં એક સરસ મજાની ચિત્ર વાર્તા છે. ચિત્ર વાર્તા એટલે ચિત્ર જોઈને જે વાર્તા બનાવવાની હોય એને ચિત્ર વાર્તા કહેવાય, કે આપણે ચિત્ર જોઈને વાર્તા બનાવે છે. અહીંયા ક્યાંય લખેલું નથી, તેમ છતાંય આપણે એક સરસ મજાની વાર્તા બનાવશું. તો એ ચિત્ર વાર્તા છે. તો તમને બધાને વાર્તા સાંભળવી તો ગમતી જ હોય. મમ્મી પાસે, દાદા પાસે, દાદી પાસે દરરોજ દરરોજ વાર્તા સાંજે સાંભળતા હો ને. તો આજે હું તમને વાર્તા કહીશ, એક સરસ મજાની તમારા જેવા સમજદાર છોકરાની વાર્તા છે. કોની છે? સમજદાર છે છોકરો, એની વાર્તા છે. તો જુઓ, પહેલું ચિત્ર, મારી સાથે તમારે પુસ્તક તો દર વિડીયામાં રાખવાનું જ એટલે તમને સમજાય. તો ચિત્ર નંબર પહેલું, અહીંયા ખૂણા પર એક કરીને આપ્યું છે. તો ચિત્ર નંબર પહેલું છે, તેમાં જુઓ, એક છોકરો છે સ્કૂલેથી આવી રહ્યો છે. સ્કૂલ બેગ છે, પછી લાલ કલરનું ટી શર્ટ પહેરેલું છે અને અહીંયા એ ગાડીના પાટા છે. આ શું છે? ટ્રેનના પાટા. તમને ટ્રેન જોઈ છે ને? તમે ડબ્બા ગણતા હો ને ટ્રેનના, 60 ડબ્બા અને 70 ડબ્બા, તો આ ટ્રેનના પાટા છે. એને તમે જોયા છે? તો જેમ રોડ ઉપર આપણે બાઇક છે, ગાડી છે, સાયકલ છે એમ ચલાવી અને રોડ સરખો ન હોય તો આપણે એમ પડી જાય અને દુર્ઘટના એટલે કે એક્સિડન્ટ જેવી દુર્ઘટના સર્જાય, તો આ પાટા છે. ટ્રેન છે એ તો પાટા ઉપર ચાલે, તમને ટ્રેન પાટા પર ચાલે. તો હવે જુઓ, અહીંથી એક ટ્રેનનો ટુકડો, પાટાનો ટુકડો, એક ટ્રેનના પાટાનો ટુકડો એક નીકળી ગયેલો છે એટલે પાટાનો તૂટેલો છે. તો હવે છોકરો જોવે, હવે બીજા ચિત્રમાં આવી જશું. આપણે પહેલા ચિત્રવાળું પૂરું થઈ ગયું, હવે બીજા ચિત્રમાં આવી જશું. ત્યાંથી સામેથી ટ્રેન આવતી દેખાય છે અને પાટો તૂટેલો છે એટલે છોકરો વિચારે છે કે, પહેલા ચિત્રમાં જુઓ છોકરો વિચારતો દેખાય છે, બીજા ચિત્રમાં જુઓ તો ટ્રેનનો શું નિયમ હોય? આપણે બસ હોય કે રિક્ષા હોય તો જવું હોય તો આપણે હાથ ઊંચો કરી તો બસ કે રિક્ષા ઊભી રહે. તો ટ્રેનમાં શું હોય? લાલ કલરની ઝંડી આપો એટલે ટ્રેન ઊભી રહે. તો છોકરો વિચારતો હતો કે લાલ કલરની ઝંડી ક્યાં લેવા જાવી? તો પહેલામાં જુઓ એને લાલ કલરનું ટી શર્ટ પહેર્યું છે. તો હવે આમાં ટી શર્ટ કાઢીને એને લાલ કલરની ઝંડી આપી દીધી જેથી કરીને ટ્રેન ઊભી રહી જાય. હવે ત્રીજા ચિત્રમાં જુઓ, ત્રીજા ચિત્રમાં અહીંયા 3 નંબર આપ્યા છે એટલે ત્રીજું ચિત્ર. હવે ટ્રેન સાવ નજીક આવી ગઈ છે, પાટો તૂટી ગયો છે, તેનાથી નજીક આવતી દેખાય છે. છોકરો આડો ઊભો રહી ગયો છે અને લાલ કલરની ઝંડી આપે છે એટલે ટ્રેન ધીરે ધીરે ઊભી રહેતી દેખાય છે આપણને. હવે ચોથા ચિત્રમાં આવી જાઓ, ટ્રેન છે. ટ્રેન કેમ બસમાં અને રિક્ષામાં અને ગાડીમાં અને ડ્રાઈવર હોય ને એમ આ ટ્રેન છે. ટ્રેનમાં ડ્રાઈવર હોય કે ટ્રેન એકલી એકલી તો ચાલે નહીં. તો આ ટ્રેન છે, તો ટ્રેનના ડ્રાઈવર હોય અને એ સિવાય ટ્રેનમાં કેટલાય મુસાફરી કરતા હોય એ બધા જ છોકરાઓ અને છોકરાને ખૂબ ખૂબ અભિનંદન આપે છે કે તે સમજદારીપૂર્વકનું કામ કર્યું, ટ્રેનમાં અકસ્માત થતો તે અટકાવ્યો, નહીતર કેટલા બધા અંદર બેઠા હોય તો અકસ્માત થાય તો એ બધાના જીવનું જોખમ થાય. તો એ બધાએ હવે પાછા બધા એ છોકરાને અભિનંદન આપે છે, વખાણ કરે છે. પાંચમા ચિત્રમાં આવી જાઓ, પછી ટ્રેન હોય, ટ્રેન પછી લઈ જાય છે અને એક અધિકારી પાસે. બસમાં કેમ આપણે બસ સ્ટેન્ડ હોય તો જ્યાં ટ્રેન ઊભી રહે તેને જંકશન કહેવાય, ત્યાં લઈ જાય છે. પછી છોકરાને જુઓ મેડલ પહેરાવે છે, એમ કે છોકરાએ સારું કામ કર્યું. આપણે કેમ કંઈક સારું કામ કર્યું અથવા તો પરીક્ષામાં પહેલો નંબર આવે તો આપણને શિલ્ડ અથવા મેડલ પહેરાવે, શિલ્ડ આપે છે. અને સ્પોર્ટ્સ ડે હોય, આપણે સ્પોર્ટ્સ ડે હતો ને ત્યારે આપણો પહેલો નંબર આવ્યો ત્યારે મેડલ પહેરાવ્યું, તો છોકરાએ સારું કામ કર્યું એટલે એને મેડલ પહેરાવે છે, અભિનંદન આપે છે, પ્રોત્સાહન આપે છે. અને છઠ્ઠા ચિત્રમાં જુઓ, તે ઘરે આવે છે, એના પપ્પા છે. એના પપ્પાને તમે સારું કામ કરો તો પપ્પાને ગર્વ થાય ને કે મારો છોકરો સારું કામ કરીને આવ્યો, મારો છોકરો પહેલો નંબર લઈને આવ્યો. તો એ છોકરો છે, એના પપ્પા છે, એના પપ્પા ખભે બેસાડીને ગામવાસીઓ એટલે ગામના લોકો, આ બધા ગામના લોકો છે. આ એના મમ્મી છે, આ એના દીદી, આ એની દીદી છે, આ એના મમ્મી છે, પપ્પા છે, ખંભે બેસાડીને પાછળ ગામવાસીઓ છે, ગામમાં રહેતા એ ગામના લોકો પણ છોકરાને બિરદાવે છે કે છોકરાએ સારું કામ કર્યું, નાની ઉંમરમાં સમજદારીપૂર્વકનું કામ કર્યું એટલે એ છોકરો કેવો કહેવાય? સમજદાર છોકરો. તો
તો તમને આ વાર્તામાંથી શું જાણવા મળ્યું? તો કામ કરવું હોય તો સારું કરાય, તોફાન મસ્તી કરીને બહારથી અવાય નહીં, સમજદારી પૂર્વકનું કામ કરી તો આપણા બધાય વખાણ કરે અને પ્રોત્સાહન આપે. તો હવે આ વાર્તા તમને યાદ રહી ગઈ હોય તો આ વાર્તામાં એક વસ્તુ આપણે શું જાણવાની છે કે ટ્રેનને ઊભી રાખવી હોય તો શું કરવું પડે? લાલ ઝંડી આપવી પડે. એ એક વસ્તુ આપણને યાદ રહી ગઈ તો હવે ક્યારેય ભૂલાશે નહીં. ટ્રેન ઊભી રાખવા માટે લાલ ઝંડી આપણે આપવી પડે. ચલો બાજુના ચિત્રમાં આવી જઈએ. તો સરખા લાગતા ચિત્રમાં પાંચ તફાવત શોધો. તફાવત એટલે આ ચિત્ર ભાઈ આપણને સરખા જ દેખાય છે પણ ક્યાંક ક્યાંક જુદાપણું હોય. તો હું તમને એક જુદાપણું બતાવું છે. આ ગાડી છે અને આ ગાડી છે, એમાં કાળા કલરની લીટી રહી સાંકળી છે અને આમાં પહોળી છે. પછી આ બાજુના ગાડીના વ્હીલમાં સફેદ ટપકું છે, હવે આમાં સફેદ ટપકું નથી. બે તફાવત તો મેં શોધી દીધા, હવે ત્રણ તફાવત છે તમારે શોધવાના છે. તો ઘરે શોધજો, મજા આવશે. અને આવા કેટલાય બધા તફાવત જોવા માટે આપણે શનિવાર હોય ને, આપણી ઘરે પેપર આવતું હોય અને શનિવાર હોય ને ત્યારે ઝગમગ અને બીજી એક કિડ્સ વર્ષ નામની પૂર્તિ આવે છે ને, એમાં એવું આપ્યું હોય કે એક સરખા દેખાતા ચિત્રમાં તફાવત શોધો, મજા આવશે, શોધજો. હવે નીચે આવી જાઓ. નીચે આપેલી ભૂલ ભલામણીમાં વસ્તુ મેળવો અને મેળવેલી વસ્તુ પર સાચાની નિશાની કરો. તો આ ટેબલ છે અને આ ખુરશી છે. તો જુઓ, આ રાઉન્ડની વચ્ચે થઈને ચાલવાનું છે, તમારે પેન્સિલથી કરવાનું છે. તો વચ્ચે થઈને ચાલતા જવાનું આમ, આવી રીતે, કે આમ લીટીને અડવું ન જોઈએ, કે નીચેની લીટીને કે ઉપરની લીટીને અડવું જોઈએ નહીં. પછી આમ ચાલતું જવાનું ટેબલને ખુરશી સુધી પહોંચાડવાની છે. ટેબલ છે એને ખુરશી સુધી પહોંચાડી જ દેવાનું છે. પહોંચી ગયું. તો આપણને શું કીધું છે? નીચે આપેલી ભૂલ ભૂલામણીમાં વસ્તુ મેળવો. તો આપણે ટેબલથી ખુરશી મેળવી લીધી, ટેબલથી ખુરશી મળી ગઈ. હવે મેળવેલી વસ્તુ પર સાચું કરો એટલે આપણને શું મળ્યું? ખુરશી. તો ખુરશીની નિશાની છે ત્યાં સાચાની નિશાની કરવાની છે. બાજુમાં પતંગને ફિરકી સુધી પહોંચાડવાની છે. તો અહીંયા આપણે વચ્ચે ચાલવાનું છે, આ ચોરસમાં લીટીને અડવાનું નથી. જોજો મારી સાથે, ક્યાંય લીટીને અડવાનું નથી. તમારે સરસ મજાની થશે, નિરાતે કરશો એટલે પેન્સિલથી કરવાનું છે. મને પતંગથી ફિરકી મળી ગઈ, હવે ક્યાં સાચાની નિશાની કરવાની? ફિરકી પર. હવે આ બાજુ ત્રીજા નંબરનું છે, અટપટું છે. આ બે સહેલું હતું, આ થોડુંક અટપટું છે. તો આપણે નિરાતે કરશું. આ કપ છે તેને અહીંયા રકાબી સુધી પહોંચવાનું છે. તો અહીંથી ઉપર લઈ જવાનું, પછી જોવાનું કે ક્યાંથી જવાય એવું છે. તો ડાયરેક્ટ છે અહીંથી જવાય એવું, નીચે નથી આવવાનું. અહીંયાથી પછી ક્યાં આવશું? અહીંયા આવશું. અહીંયાથી નામ કરીને સરસ મજાનું કરવાનું છે હો. પછી આમ થઈને અહીંયા થઈને પછી અહીંયાથી નીકળી જવાનું અને અહીંયા હું રકાબી સુધી પહોંચી ગઈ. થઈ ગયું. હવે આ દાંતિયો છે અને બ્રશ સુધી પહોંચાડવાનું, એ આના જેવું છે થોડું કટપટું, તોય સહેલું જ છે હો. અહીંયાથી નીકળી જવાનું, અહીંયા રસ્તો છે, પછી અહીંયા રસ્તો છે. અહીંયાથી થઈ આ રસ્તામાં થઈને અહીંયા જઈને પાછા બ્રશ સુધી પહોંચી ગયા. એ તો સાવ સહેલું છે, આખું રાઉન્ડ ફરવાનું જ નથી, ખાલી બે ત્રણ રસ્તામાં થઈને બ્રશ સુધી પહોંચી જઈએ આપણે. ચલો પાછળના પન્ના પર આવી જઈશું. ત્યાં શું છે? અંગૂઠાની છાપમાંથી આપેલા ચિત્ર જુઓ અને અંગૂઠાની છાપમાંથી બીજા વિવિધ આકાર એટલે કે ચિત્ર બનાવો. તો આ અંગૂઠાની છાપ જ છે, આપણો કલર હોય, વોટર કલર નહીં, પણ આપણે ઓલી અંગૂઠા મારવાના હોય, ખબર છે સ્ટેમ્પેડ જોયું ને, હા એવા એવું આપણે બ્લુ જ કલરનું જોયું હોય છે, પણ એવા કલર કલર નહીં આવે છે. બ્લુ હોય, ગ્રીન હોય, દૂધિયા હોય, ઓરેન્જ હોય, એવા કલર કલર નહીં આવે છે. પછી એને આવી રીતના અંગૂઠાથી છાપ પાડીને એમાં વિવિધ પ્રકારના ચિત્ર આપણે દોરવાના છે. આ પ્રવૃત્તિ તમારે ઘરે કરવાની છે. પછી આ પ્રવૃત્તિ છે એમાં એ સ્ટેમ્પેડ હોય ને, બ્લુ કલરનું સ્ટેમ્પેડ લેવાનું અને પછી એમાં શું છે, સિક્કાની છાપ છે, બટનની છે, ભીંડાની છે, નવનીતની છે. તો આપણે શેની કરશું? લીંબુની કરી શકીએ, ભીંડાની કરી શકીએ, ડુંગળીની કરી શકીએ, બટેટાની કરી શકીએ, વિવિધ છાપો કરવાની છે, સિક્કાની કરી શકીએ. તો આ મમ્મી પાસે ઘરે કરવાની છે.
બાજુના પાના પર આવી જાય તો માટીના નમૂના તૈયાર કરી રંગ પૂરો. તો આપણે ગારાના રમકડા બનાવીને એવું કહીએ કે મેં ગારાના રમકડા બનાવ્યા, તો જે ગામડે વિદ્યાર્થી રહેતા હશે એ તો અત્યારે વેકેશનમાં ગારાના રમકડા બનાવતા જ હશે. ગારામાંથી કેટલાય રમકડા બને, તો આપણે ગારાના રમકડા બનાવવાના છે. જેમ અત્યારે મોડા વ્રતમાં દીદીઓલા ગોયરમાં ગારાના બનાવ્યા હોય ને, એવી રીતના કેટલાય રમકડા હોય કે ગારાના બને, તો આપણે ગારાના રમકડા બનાવવાના છે માટીના. ગારો એટલે માટી, પણ આપણે શું કહીએ, ગારાના રમકડા. ચલો પાછળ આવી જશું. ચિત્ર જોઈ દરેક ચિત્રને અનુરૂપ અભિનય કરો. અભિનય એટલે એક્શન, આપણે એમ કહીએ ને એક્શન કરવાની છે. અનુરૂપ એટલે એના જેવી, ચિત્ર જોઈને એને અનુરૂપ એક્શન કરવાની છે. તો આ પેલું ચિત્ર શેનું છે, એક છોકરો છે, આખો ક્લાસરૂમ છે. આ બધી એક્શનો ક્યાં થાય છે, ક્લાસરૂમની અંદર. તો આ ક્લાસરૂમ છે, આ સર છે અને આ છોકરો છે, એ શેની કરે છે, વૃદ્ધ દાદાની, ઘેઠા થઈ ગયા હોય દાદા લાકડી લઈને ચાલતા હોય એની એક્શન કરે છે. આ છોકરી શેની એક્ટિંગ કરે છે, એ કપડાં ધોવાની એક્શન કરે છે. આ તો આપણે અહીંયા કસરત કરાવતા હોય તો કસરતના સર આવતા હોય ને, જો મોંમાં સિસોટી છે અને કસરતના દાવ કરે છે, તો છોકરો શેની એક્ટિંગ કરે છે, કસરત કરાવવાની. આ છોકરી શેની એક્ટિંગ કરે છે, ગણિત ટીચર છે, શું ગણિત ટીચરની એક્ટિંગ કરે છે. પછી આ છોકરો ટપાલીની, આપણે કહી ને કે ટપાલી આવ્યા હતા પોસ્ટ ઓફિસ સાંભળ્યું તમે, ત્યાંથી આપણને જે કાગળ મળે ને એ ટપાલ, આપણે એને ટપાલી કહી. તમે ન જોયા હોય તો મમ્મીને પૂછી જજો કે ટપાલી કેવા હોય. તો આ ટપાલીની એક્શન છે. પછી અહીંયા નીચે સૌથી છેલ્લી, આ છોકરો છે એ સફાઈ કામદારની એક્શન કરે છે. સફાઈ કામદાર એટલે આપણી મોરબી જાય કે આપણી શેરીમાં કેટલાય વારવા આવતા હોય ખબર છે, એને સફાઈ કામદાર કહેવાય. આપણી સ્કૂલમાં જે સફાઈ રાખે માસી હોય એને સફાઈ કામદાર કહેવાય. તો આ સફાઈ કામદારની એક્શન છે. હવે બાજુના પેજ પર આવો, જાતે કરી જુઓ. તો પેલા નંબરનું છે, ગ્લાસથી વોટર બેગમાં પાણી ભરો. એ શું કરે છે, ગ્લાસથી વોટર બેગમાં પાણી ભરે છે. દફતરમાં ચોપડી મૂકો, તો એ તો આપણે કરતા જ હોય, દફતરમાં ચોપડી મૂકે છે. ટમ્બલર વડે ડોલમાં પાણી ભરો. ટમ્બલર એટલે આપણે ટબ હોય, ડબલું નાવાનું ટબ કહીએ ને, હા, તો એ ટમ્બલર, એનાથી ડોલમાં પાણી ભરે છે. ટાંકણીથી ફુગો ફોડો. તો આ છોકરો શું કરે છે, ટાંકણી જોઈ ને સૌ સો જેવી હોય, તો ટાંકણી વડે ફુગો ફોડે છે. આપણે આમ ફુગો ફોડીએ, મસળીને ફુગો ફોડી તો એમાં અવાજ આવે, પણ આપણે ટાંકણીથી ફુગો ફોડીને તો એમાં અવાજ ન આવે. પણ એમાં તીની થાય એટલે હવા નીકળી જાય, એટલે ફુગો આપણો ફૂલાઈ ગયો હોય એ પાછો કેવો થઈ જાય, પછી એમાં હવાય ન ભરી શકે અને ફુગો ફૂટી જાય આપણો. દોરીને ગાંઠ મારો, એટલે દોરીમાં ગાંઠ વારે છે. આપણે ગાંઠ વાળતા હોય તો દોરીમાં ગાંઠ વાળે છે. આ છોકરી શું કરે છે, હથેળીમાં ફૂંક મારો. બે હાથની હથેળી ભેગી કરી અને ફૂંક મારે છે. પછી પાછળ શું છે, સંગીત ખુરશીની રમત રમો. આ રમતમાં ખેલાડીની સંખ્યા કરતાં એક ખુરશી ઓછી રાખવામાં આવે છે. આ રમતમાં સંગીત અચાનક બંધ કરવામાં આવે છે, તે દરમિયાન જે ખેલાડી ખુરશી પર ના બેસી શકે તે રમતમાંથી બહાર થાય છે અને ખુરશીમાં બેસવા માટે ખેલાડી પાછળથી તરફ આવતો આવી શકતો નથી. તો આ સંગીત ખુરશી, આ રમતનું નામ શું છે, સંગીત ખુરશી છે. તો આમાં શું હોય, 10 ખેલાડી, એટલે કે આપણે 10 જણા રમવાવાળા હોય તો 9 જ ખુરશી હોય, અને એક ટીચર હોય એ શું કરતા હોય, ખંજરી વગાડતા હોય. ખંજરી બંધ થઈ જાય એટલે આપણે ખુરશીમાં બેસી જવાનું. હવે 10 છોકરા રમતા હોય, 10માંથીનો 9 ખુરશી હોય, તો હવે એક તો બાકી રહી જવાનો છે, એટલે એ આઉટ થઈ ગયો. પાછી એક ખુરશી ખસેડી લેવાની, પાછા તમને એમ થાય કે 9 છોકરા પાછા થઈ ગયા, તો એક ખુરશી લઈ લેવાની, એટલે 9 છોકરા અને 8 ખુરશી, પાછો એક આઉટ થઈ ગયો. એ તો તમને સંગીત ખુરશીની રમત આવડે છે, એમાં કંઈ શીખવાડવાનું હોય નહીં. પપ્પા કે મમ્મીની મદદથી નીચે આપેલું જોડકણું ગાવો. આ ગાય કેવી છે, તો દૂધ આપે છે. ગાય આપણને દૂધ આપે, આ દૂધ કેવું છે, દહીં થાય છે, તો દૂધનું દહીં થાય. આ દહીં કેવું છે, તો કે છાશ થાય છે, તો દહીંમાંથી આપણે છાશ બનાવી શકીએ. આ છાશ કેવી છે, તો કે માખણ થાય છે, તો છાશમાંથી માખણ બને. આ માખણ કેવું છે, તો કે ઘી થાય છે, તો માખણ હોય એમાંથી ઘી થઈ શકે. આ ઘી કેવું છે, લાડવા થાય છે, ઘીમાંથી આપણે લાડવા બનાવીએ. આ લાડવા કેવા છે, તો કે બાળકો ખાય એવા છે. હવે પાછળ પ્રવૃત્તિ છે, રંગ પૂરો.
મેં તમને અગાઉ પણ કીધું હતું ને કે રંગ સરસ મજાના પૂરવાના છે, એક જ દિશામાં આડા ત્રાસા ન થવા જોઈએ. તો આપણે આ ત્રણેય ફુગામાં તમને મનપસંદ રંગ પૂરવાના છે. તમને એમ થાય કે મને પિંક ગમે છે, મને ગ્રીન ગમે છે, મને રેડ ગમે છે, તો તમને સારા લાગે એવા રંગ પૂરવાના છે. પણ સરસ મજાના, લીટીની બહાર જવા જોઈએ નહીં. તમારા પપ્પા કે મમ્મીની સાથે બેસીને નીચેનું જોડકણું ગાઓ, સરસ મજાનું ઘર અમારું સૌને રહેવું ગમે, મમ્મી પપ્પા દાદા દાદી સૌ સાથે બેસી જમે, મામાનું ઘર કેટલે દીવો બળે એટલે દીવો મે દીઠો મામા લાગે મીઠો. આપણે એમ કહીએ મામા લાગે મીઠા, તો આમાં શું કીધું, મામો લાગે મીઠો. ચિત્રો ક્રમમાં જુઓ, યાદ રાખો, ક્રમ પ્રમાણે મિત્રો સાથે બોલી જાઓ. આ શું છે, આપણે મેમરી ગેમ હોય ખબર છે કે પાંચ નામ બોલ્યા હોય તો પેલા હું શું બોલી હતી, બ્રશ, દાંતિયો, રૂમાલ, વેલણ, નળ. તો હવે મારે આ પાંચેય નામ છે એ લાઈનમાં બોલવાના. પેલા હું જોઈ લઉં કે બ્રશ છે, દાંતિયો છે, રૂમાલ છે, વેલણ છે અને નળ છે. તો મેમરી ગેમ, મેમરી એટલે યાદ રાખવું. તો પેલા શું હતું, તો કે બ્રશ હતું, પછી દાંતિયો હતો, રૂમાલ હતો, વેલણ હતું અને નળ હતું. પાંચે પાંચ મારે લાઈનમાં બોલવાના જોયા વિના, મને કેટલું યાદ રહે છે. તો આપણી મેમરી ગેમ છે. આપણે આવું ઘણું બીજું આપણે શાકભાજીના નામ લઈને બોલી કે પેલા હું ટામેટું બોલ્યું હોય, પછી રીંગણું બોલી હોય, કોબીજ બોલી હોય, બટાટું બોલી હોય અને ગવાર બોલી હોય. તો પછી હવે એ પાછા મારે છે ને મોઢે બોલવાના, પેલા શું બોલી હતી, ટામેટું, રીંગણ, બટાટું, કોબીજ અને ગુવાર. એવી રીતના આપણે ફળના નામ લઈ શકીએ, રમકડાના નામ લઈ શકીએ, પાંચ બેનપણીના નામ લઈ શકીએ, પાંચ ભાઈબંધના નામ લઈ શકીએ. અને આપણી મેમરી ગેમ આપણને ખબર પડે કે આપણને કેટલું યાદ રહે છે. તો આવું આપણે રમી શકીએ ભાઈબંધ સાથે, મિત્ર સાથે. પછી શું છે, ટપકા જોડો અને માછલીમાં રંગ પૂરો. તો અહીંથી જોડવાનું ચાલુ કરવાનું, આપણે ટપકા ઉપર જ સીધું ચાલવાનું છે, ક્યાંય આડું ત્રાસું જવાનું છે નહીં. પછી અહીંયા માછલીનું ચિત્ર બનશે, એમાં સરસ મજાનો માછલીમાં રંગ પૂરવાનો છે. કેવો, તો કે સરસ, આપણને આમ એમ થાય કે માછલી ગમી જ જાય એવી સરસ માછલીમાં રંગ પૂરવાનો છે. તો અહીંયા આપણો પહેલો પાઠ પૂરો થયો, ચાંદો સૂરજ રમતા હતા એ પાઠ પૂરો થયો. એક પાઠમાં કેટલા ભાગમાં આપણે ભણ્યા હતા, ત્રણ પિરિયડમાં ભણ્યા. એક પાઠમાં કેટલા ભાગ થયા, ત્રણ પિરિયડ થયા. તો ત્રણેય પિરિયડમાં આપણે જેટલું કર્યું એટલું એકવાર યાદ કરી લેવાનું. હવે જેટલું પૂરવાનું છે એટલું પૂરી લેજો અને સરસ મજાનું યાદ રાખવાનું છે. તો હવે આપણે બીજા પાઠનું નામ છે ચક્કીબેન વાળું છે. ચક્કીબેન મારી સાથે રમવા આવશો, એ કાવ્ય તમે યાદ કરી લેજો, એક વખત તમારા પુસ્તકમાં જોઈ લેજો. આવતા પિરિયડમાં આપણે ચક્કીબેન વાળું કાવ્ય ગાઈશું, ભણશું અને તમને મજા આવશે. તો ચલો બાય વિદ્યાર્થી મિત્રો.